हेलो एवरीवन, आज आपने धोरण 8 विषय सामाजिक विज्ञान के अंदर आपने पुनरावर्तन जोता था। तेमा प्रकरण 1 નું પુનરાવર્તન જોયું હતું। હવે આપણે પ્રકરણ 2 નું પુનરાવર્તન જોઈશું। પ્રકરણ નામ છે આપણી આસપાસ શું। તો આપણે આ પાઠ વિશે ચર્ચા તો કરી ચૂક્યા છે કે આપણી આસપાસ શું। તો આપણી આસપાસ આપણે જોઈએ છે કે ઘર છે, રસ્તા છે, જંગલ છે, પાણી છે, બધું જોઈએ ને। તો આપણે જીવવા માટે મુખ્ય 4 બાબતો છે તેની આપણે ચર્ચા કરી હતી। તો કે આપણા 4 આવરણો છે, એ આવરણો કયા કયા હતા? મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ। તો આપણે એક પ્રશ્ન થતો હતો કે આ 4 આવરણો આવ્યા કઈ રીતે? તો આપણે એનો વિડીયો પણ જોયો હતો કે પૃથ્વીની ઉત્પત્તિ કઈ રીતે થઈ અને આ 4 આવરણો કઈ રીતે આવ્યા। તો કે પૃથ્વી ઉપર કઈ રીતે થઈ કે સૂર્યમાંથી છૂટી પડી, ત્યાર પછી એના ઉપર ગગનગોળા હતી, ત્યાર પછી કે આપણે જોયું હતું કે એના ઉપર ઉલ્કા પડવાની રીતે, ઘણા સમય સુધી વરસાદ પડવાની રીતે આખી પૃથ્વી ઉપર પાણી આવી ગયું, ધીમે ધીમે વાતાવરણમાં ફેરફાર થતાં કેટલો ભાગ હતો એ પાણી સ્વરૂપમાં હતો, કેટલોક ભાગ કેવો બની ગયો જમીન સ્વરૂપમાં બની ગયો અને કેટલાક ભાગો વાયુ એટલે કે વાતાવરણમાં ફેરવાઈ ગયા। એટલે આપણા 4 આવરણો અસ્તિત્વમાં આવી ગયા। કયા કયા? મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ। મૃદાવરણ એટલે આપણે જે ભાગ ઉપર રહીએ છીએ તે, જલાવરણ એટલે કે પાણી જેના વગર આપણે જીવી શકીએ નહીં તે, વાતાવરણ કે જે આપણે જીવવા માટે આધાર છે, જે શ્વાસ લેવા માટે અન્ય વાયુની જરૂર હોય છે, અને ચોથું જીવાવરણ એટલે કે આપણે બધા સજીવ સૃષ્ટિ। આ 4 આવરણોને એકબીજા સાથે સંપર્ક જોવા મળે છે। આ બધી જ વસ્તુ આપણે ડિટેલમાં જોઈ હતી। હવે આપણે ટૂંકમાં મૃદાવરણ વિશે જોઈશું। તો કે 4 આવરણો જોયા હતા। 4 આવરણો કયા જોયા હતા? મૃદાવરણ, વાતાવરણ, જલાવરણ અને જીવાવરણ। તો આજે આપણે જોઈશું પહેલા મૃદાવરણ। તો જોઈશું કે મૃદાવરણ એટલે શું, એટલે કે પૃથ્વીનો જે ભાગ માટી અને ખડકોનો બનેલો છે તેને આપણે શું કહીશું? મૃદાવરણ એ કેટલા ટકા ભાગ રોકે છે? 29% ભાગ રોકે છે। પૃથ્વી પર કેટલા ટકા ભાગ રોકે છે? 29% ભાગ રોકે છે। કોને કહીશું મૃદાવરણ? તો કે ખડકો અને ઘન પદાર્થોનો, એટલે કે માટી, પથ્થરો અને ખડકોનો જે બનેલો ભાગ છે તેને આપણે શું કહીશું? મૃદાવરણ। ખડકો અને ઘન પદાર્થોનો બનેલો ભાગ જેને ખડકાવરણ કે ઘનાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે। આ જે ભાગો છે તે ભાગોની જાડાઈ બધી જગ્યાએ એક સરખી હોતી નથી, પણ એની જાડાઈ કેટલી હોય છે? 64-100 કિમી જેટલી હોય છે। ખડકો અને ઘન પદાર્થોનો બનેલો જે ભાગ છે તેની જાડાઈ એક સરખી હોતી નથી, તેની જાડાઈ 64-100 કિમી જેટલી હોય છે। હવે ત્યાર પછી આપણે જોઈએ કે એની અંદર એ પૃથ્વીના પેટાળમાં ગરમી છે એ આપણને કઈ રીતે ખબર પડે? તો આપણે જેમ જેમ ઊંડાઈએ જઈએ તેમ તાપમાનમાં વધારો થાય છે। આપણે જેમ જેમ ઊંડાઈ પર ખાડા ખોદતા ગઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થાય છે। જે ગામડાઓમાં રહેતું હોય તો ઘરે બોર કરેલા હોય છે, ઊંડા કૂવાઓ હોય છે, તો તમે વહેલી સવારે જ્યારે એ બોરમાંથી પાણી લો છો તો સૌપ્રથમ થોડું હુંફાળું પાણી આવશે, એ શું સાબિત કરે છે? કે પૃથ્વીના પેટાળમાં ગરમી રહેલી છે। પૃથ્વીના પેટાળમાં ગરમી રહેલી હોવાને કારણે શું થાય છે? પૃથ્વીના પેટાળમાં રહેલા ખડકોના પીગળેલા રસને મેગ્મા કે ભૂરસ કહે છે। હવે આ જે ખડકો છે એ કઈ રીતે પીગળે છે? તો કે પૃથ્વીની અંદર રહેલી ગરમીના કારણે ખડકો પીગળે છે, એ પીગળેલા રસને શું કહેવાય છે? મેગ્મા કે ભૂરસ કહીએ છીએ। મૃદાવરણની અંદર આટલા મેઇન ટોપિક આપણે યાદ રાખવાના રહેશે। આ ઉપરાંત મૃદાવરણની અંદર આપણે જોઈશું તો કે એની અંદર આપણે શું જોવા મળશે? પર્વત, મેદાન,
ઉચ્ચ પ્રદેશ પણ મૃદાવરણ ઉપર જોવા મળે છે. એ મૃદાવરણનો એક ભાગ છે. મૃદાવરણના સ્વરૂપો છે કયા કયા? મેદાન, ઉચ્ચ પ્રદેશ અને પર્વતો. આટલા ટોપિક આપણે મૃદાવરણની અંદર યાદ રાખવાના રહે છે કે 29% ભાગ રૂપે છે તેને કણકો અને ઘન પદાર્થોનો બનેલો છે, તેથી તેને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહેવાય છે, જેની જાડાઈ 64 થી 100 કિમી જેટલી હોય છે. તાપમાનમાં વધારો થતો જાય છે જેમ જેમ ઊંડાઈ ગઈએ તેમ તેમ. તેથી ખડકોના પીગળેલા રસ મળે છે અને તેને શું કહેવાય છે? મેગ્મા અને ભૂરસ કહેવાય છે. મૃદાવરણના જે સ્વરૂપો છે તે કયા કયા છે? મેદાન, ઉચ્ચ પ્રદેશ અને પર્વત. કયા જોવા મળશે? મેદાન, ઉચ્ચ પ્રદેશ અને પર્વત એ મૃદાવરણના જ સ્વરૂપ છે. આ ઉપરાંત આપણે મૃદાવરણ તો છે, આપણને આટલી બધી સવલતો આપે છે તો એની ઉપયોગીતા પણ હોય છે. કઈ પહેલી જ ઉપયોગીતા જોઈએ તો જો મૃદાવરણ નહીં હોય તો આપણે ક્યાં રહીએ? પાણીમાં તો રહેવાય નહીં. એટલે કે મનુષ્ય કે સજીવને રહેવા માટે જમીન, મેદાન કે ઘર બાંધવા માટેના સાધનો પૂરા પાડે છે. કોણ? મૃદાવરણ. આ ઉપરાંત મૃદાવરણ દ્વારા ખેતી કરવા અને ઉદ્યોગ કરવા માટે જમીન અને તેનો કાચો માલ પૂરો પાડે છે. કારણ કે આપણે સજીવ છીએ, ખાવા માટે અને ઉદ્યોગ ધંધા માટે કાચો માલ પણ જરૂરી હોય છે. એ કાચો માલ અને ખેતી કરવા માટેની જમીન આપણને ક્યાંથી પ્રાપ્ત થાય છે? મૃદાવરણમાંથી પ્રાપ્ત થાય છે. ત્યાર પછી આપણે બીજું આવરણ કયું જોયું હતું? જલાવરણ. તો જલાવરણને પણ આપણે હવે ટૂંકમાં જોઈએ. તો જલાવરણ પૃથ્વી પર કેટલા ટકા ભાગ રોકે છે? 71% ભાગ રોકે છે. મૃદાવરણ કેટલા ટકા ભાગ રોકે છે? 29%. અને જલાવરણ કેટલા ટકા ભાગ રોકે છે? 71%. એનો મિનિંગ શું થયો? કે મૃદાવરણ કરતાં પૃથ્વી ઉપર જલાવરણ વધુ જોવા મળે છે. એટલે કે મૃદાવરણ કરતાં જલાવરણ પૃથ્વી પર વધુ જગ્યા રોકે છે. હવે જલાવરણનું અસ્તિત્વ એટલે જ સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ. પાણી વગર આપણે ચલી શકીએ નહીં. આપણે ખાવા વગર આખો દિવસ ચાલી શકીએ, પરંતુ આપણને પાણી વગર ચાલી શકીએ નહીં. આપણા શરીરમાં પણ સૌથી વધારે કયો ભાગ જોવા મળશે? પાણીનો જોવા મળે છે. હવે કોને કહીશું જલાવરણ? એટલે કે પૃથ્વીના ઉપરના ભાગ પર, કે પૃથ્વીનો જે ઉપરનો ભાગ છે એના નીચાણવાળો ભાગ, એટલે પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે. પૃથ્વીનો ઉપરનો જે ભાગ છે જે પાણીથી ઘેરાયેલો છે તેને શું કહીશું આપણે? જલાવરણ. કોને કહીશું જલાવરણ? પૃથ્વી સપાટીના નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે તેને શું કહીશું? જલાવરણ. હવે પૃથ્વી ઉપર કયા કયા સ્વરૂપે પ્રાણી જોવા મળે છે? તો કે નદી, તળાવ, ઝરણા, સાગર, સરોવર વગેરે સ્વરૂપે આપણને પાણી જોવા મળે છે. હવે 4 મહાસાગરો. તો કે વિશાળ જળરાશિ ધરાવતા ભાગોને શું કહીશું? મહાસાગરો. કોને કહીશું મહાસાગરો? વિશાળ જળરાશિ ધરાવતા ભાગોને મહાસાગર તરીકે ઓળખવામાં આવે છે. તો એ 4 મહાસાગરો કયા કયા છે? બધાને ખબર છે ને કયા કયા છે? હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર, આર્કટિક મહાસાગર અને એટલાન્ટિક મહાસાગર. સૌથી વધારે જો પાણી જોવા મળે તો એ આ 4 મહાસાગરોમાં જોવા મળે છે. કયા કયા? હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર અને આર્કટિક મહાસાગર. આ 4માંથી પેસિફિક મહાસાગર એ ખૂબ જ મોટો જોવા મળે છે. આ ઉપરાંત એ મહાસાગરો કે સમુદ્રની અંદર કેટલી ઊંડી ખાઈઓ આવે છે? કેટલી ઊંડી ખાઈઓ હોય છે? 10 કે 11 કિમી જેટલી વિશાળ ઊંડી ખાઈઓ પણ આવેલી હોય છે. આ મહાસાગરો સમુદ્રની અંદર પૃથ્વીની જેમ જ મેદાન, ઉચ્ચ પ્રદેશ અને પર્વતો જોવા મળે છે. હા, સમુદ્રની અંદર પણ પૃથ્વી સપાટીની જેમ જ
દરમિયાન ઉચ્ચ પ્રદેશ અને પર્વતો જોવા મળે છે। હવે જોઈએ કે સૌથી વધુ પાણી કયું છે, તો કે ખારું પાણી। 97% પાણી કયું છે, ખારું પાણી। પૃથ્વી ઉપર સૌથી વધુ પાણી કયું છે, ખારું। કેટલા ટકા છે, 97%। અને શુદ્ધ પાણી કેટલું છે, ફક્ત 3% જોવા મળે છે। એટલે પૃથ્વી ઉપર કયા પાણીનું પ્રમાણ જોવા મળે, ખારું। અને સૌથી ઓછું પાણી કયું, શુદ્ધ। 3% એટલે કે 97% ખારું અને 3% શુદ્ધ પાણી જોવા મળે છે। અને શુદ્ધ અને પીવા લાયક પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે, વરસાદ। વરસાદના માધ્યમથી જ આપણને પીવા માટે શુદ્ધ અને ચોખ્ખું પાણી મળી રહે છે। આ ઉપરાંત જોઈએ કે આ શુદ્ધ પાણી છે એનો પોણો ભાગ તો બરફ રૂપે જોવા મળે છે, હિમાલય અને આપણા બંને ધ્રુવ પર। પોણા ભાગનું પાણી તો બરફના રૂપે જોવા મળે છે। કઈ જગ્યા પર જોવા મળે છે, હિમાલય અને આપણા બંને ધ્રુવ એટલે દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ પર જોવા મળે છે। આ તો થયું આપણી બેઝિક વાતો કે જલાવરણ કઈ કઈ રીતે બને છે, એમાં શું છે, એમાં એની ઉપયોગિતા પણ હોઈ શકે। ઉપયોગિતામાં સૌથી પહેલી ઉપયોગિતા તો કઈ હોય છે, કે પીવા માટે પાણી પૂરું પાડે છે। એ તો કોમન હોવાની જ બધાને જ આવે કે પીવા માટે પૂરું પાણી પૂરું પાડે છે। ખેતી અને ઉદ્યોગોમાં પણ પાણી મળી રહે છે। આ ઉપરાંત આપણને સમુદ્ર કે જળાશયોમાંથી આપણને શું મળે છે, કેટલાક મોતી, ત્યાર ઉપરાંત ખાવા માટે માછલા અને અન્ય જીવો પણ મળે છે, કેટલાક ખનિજ તેલો પણ મળી રહે છે। આ ઉપરાંત આપણને જળાશયો આપણને કે જલાવરણ જળ પરિવહન તરીકે પણ ઉપયોગી છે। આ બંને ટોપિક આપણે વિસ્તારમાં જોયા જ હતા, પરંતુ આ ફરી યાદ રહી જાય એના માટે આપણે ટૂંકમાં ચર્ચા કરી છે। કયા બે ટોપિકની ચર્ચા કરી આપણે, મૃદાવરણ અને જલાવરણ વિશે આપણે ચર્ચા કરી છે। આ બંને ટોપિકો આપણે નોટમાં લખ્યા પણ છે। આ બંને ટોપિકોને આપણે મોડે કરવાના છે, તેના કેટલાક પ્રશ્નોના જવાબ તમને PDFમાં આવશે અને એ પ્રશ્નોના જવાબ તમારે મોડે કરીને આપણી નવી ફેર બુક બનાવવાની રહેશે, જે આપણી SSC નોટમાં ફેર નોટ બુક બનાવવાની, અને તેની અંદર એ પ્રશ્નોના જવાબ તમારે સ્વૈચ્છિક રીતે મોડે કરીને લખવા, જેથી આપણને આગળ જતાં સરળતા રહે। બાય, થેન્ક યુ।